પછી ચોટી લેવો એ ચામુંડા અને હોય આખી દુનિયાનો દાતા પણ જેથી ભૂખા માનવીને ભોજનિયા દેતી ઈ યાદ કરજો અને મારી ચામુંડાનો કેમ પછી વાલા લાગ્યા મારી ચામુંડા તને ગઢ કોટડા વાલા મારી ચામુંડા ચમકો જેથી માથા લેવા વાળા વિતરા મારી ચામુંડા જોને જેથી માથા લેવા અને વિતરા વાળા મર્યાદા જોડાના પછી હાયલાતા મારી ચામુંડા તમે મહિષાસુરને મારવા દેવકા પંચાની દેવ ચાવણ ભલો ભલો ઈ પેલો પરચો અને દીધો ઓલા સોમલા ખાચર જેથી 84 સીધનો ધણી કર્યો મારી જવા પણ ચોટીલાની માલિકા ઈ સોમલો દરબાર થઈ ગયો પણ એટલું તો નહીં મારી ચાવના છે ને એને 84 સીધનો મારી ચાવને કર્યો હતો અને તેથી મારી ચાવના આવીને કહેવા લાગી એ સોમલા હોશિયારો આવડો પાડતો નહીં હો અને જેની વાય મારી ચામુંડા જેવી દેવ હોય ને ઈ કુળમાં કોઈની દુખડા ન હોય ના પાણી હાજરા અને તેથી રમાયેલા નાના બાળોને પણ સંતની માલિકા મારી માલબાઈ સિકોતર નું નામ ન લેવાય મારી માલબાઈ સિકોતર નું નામ ન લેવાય પણ સંતનો સુમરો હતો ને ઈ દી ઉગે અને મારી માલબાઈ સિકોતર ને હોનાના બેડે પાણી નવડાવતો પણ ઈ મારી માલબાઈ સિકોતર રાડે રમે પણ કેવી રમે દરિયો વાલો રે આ તો દરિયો વાલો સંતની સિકોતર આ તો દરિયો વાલો કારે આયલા તો કારે રે આયલા દરિયાના દેવાયા તો કારે આયલા ઈ બોલાવો મારા સુમિંદા તાને બોલાવો ઈ કેરે કટારી અને આત્મા સિયોરી તલોમાં તેથી ધીંગાણાના ઢોલ વાગ્યા મારા સુનિલના વાગ્યા
માંગે અને આમાં કાયલનું કામ નથી તેથી ધીંગાણે ચેડો મારો સુરવિંદા તાન ચેડો બોલાવો મારી પેથલ ગોંધણીની ધાવડીને બોલાવો અહીંયા યાદ કરજો અને મારી ધાવડી નો કે ધારાના ડુંગરની મારી ધાવડી થઈ ગઈ હે એ મારા પેથલ દીકરાને બલબલની વાતો મારી ધાવડી કરતી